ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે અને અગાઉ 8મા ધોરણના વિદ્યાર્થી માટે આમ ગણો તો 6ટા 7માની અંદર લંબાલેખ તો આવી જ ગયા છે, પરંતુ જેમ જેમ ધોરણ આગળ વધતા જાય છે 9માની અંદર આવૃત્તિ બહુકોણ આવતો હોય છે। તો તમારી સમક્ષ અહીંયા કેટલાક હું આલેખ પહેલાં બતાવી દો પછી સમજાવવાની વાત કરીએ આપણે। આવૃત્તિ બહુકોણ છે, આ જે છે એ સ્તંભાલેખ છે અને આ છે એ લંબાલેખ છે। એટલે તમે આકૃતિ જોઈ, સોરી જે ચિત્રાત્મક આકૃતિ દેખાય તમને બરાબર છે, એ તમે જોઈને તમને આઈડિયા તો આવી જ ગયો છે। હવે આ પરીક્ષામાં પણ પૂછાતા હોય છે એટલે ખાસ સમજ આપી દઈએ સૌથી પહેલાં, ભલે લંબ આલેખ પૂછાય એટલે શું અને કેવા પ્રકારનો આલેખ હોય ત્યારે આપણે લંબ આલેખ બનાવી શકીએ। એટલે અહીંયા ટાઇટલ જોઈએ, વિદ્યાર્થીએ મેળવેલ પ્રથમ પરીક્ષામાં મેળવેલા ગુણ, તો એક બાજુ વિષય હશે અને એક બાજુ મેળવેલા ગુણ હશે બરાબર। આમાં આપણે પ્રમાણમાં એક અક્ષ પર જ લેવાનું હોય છે, એક્સ અક્ષ પર, સોરી વાય અક્ષ પર, મિસ્ટેક, એક્સ અક્ષ પર માત્ર વિષયક ગુણાત્મક માહિતી જ બતાવવાની હોય છે, જ્યારે અહીંયા આપણે મેળવેલા ગુણ જે છે બરાબર, એક સેમી બરાબર મેં 10 લીધા છે, તો એ વિદ્યાર્થીએ જો ગુજરાતીમાં 85 ગુણ મેળવ્યા છે એવું દર્શાવી શકાય છે। તો લંબ આલેખની અંદર માત્ર, હવે લંબ આલેખ અને સ્તંભ આલેખમાં શું ફેર છે ધ્યાનથી જોઈએ। તો પહેલી વાત તો એક્ઝામ્પલ પણ ધ્યાનથી જુઓ, તમે ભારતીય ક્રિકેટ ટીમ દ્વારા કરેલા રનની માહિતી દર્શાવે છે, જે ઓવરવાઇઝ બતાવે છે કે ભાઈ 0-1 ઓવરમાં કેટલા રન, 1-2 એટલે બીજી ઓવરમાં કેટલા રન, ત્રીજી ઓવરમાં કેટલા, ચોથી ઓવરમાં, એક કન્ટિન્યુઅસ ચાલતી પ્રોસેસ છે। અને આ પ્રકારનો આલેખ તમે ક્રિકેટ મેચની અંદર જોયો હશે, અહીંયા ઓવર હશે બરાબર, વિકેટ પડી જાય તો રેડ કલરનું ચિહ્ન એમાં બતાવે છે અને અહીંયા ટીમ દ્વારા બનાવેલા રન, એટલે કે ભાઈ ખબર પડી જાય આપણને કે કેટલી ઓવરમાં એણે કેટલા રન ફટકાર્યા છે બરાબર। તો અહીંયા પ્રમાણમાં આપણે એક્સ અક્ષ પર 1 સેમી બરાબર 2 ઓવર લીધું છે અને વાય અક્ષ પર પણ પ્રમાણમાં આપણે લેવું પડે છે 1 સેમી બરાબર 2 રન। હવે આવૃત્તિ બહુકોણનું કામ શું છે, સરખામણી કરવા માટે, માની લે કે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચેની મેચ છે, તો એ મેચ દરમિયાન કઈ ઓવરમાં એણે કેટલા રન ફટકાર્યા, બંને ટીમનો ગ્રાફ જે આલેખ છે એ એક જ આલેખ પત્ર પર દર્શાવ્યો છે। આના આધારે આપણને ખબર પડી જાય કે ટીમનું જે પર્ફોર્મન્સ છે વધે છે ઘટે છે, પહેલાં કરતાં કેવું છે, કઈ ઓવરે કઈ ટીમ ક્યાં પહોંચે છે, એ પણ આપણે આની મદદથી જાણી શકતા હોય છે। તો હું આશા રાખીશ મિત્રો કે તમને આ જે ત્રણેય પ્રકારના જે આલેખ હતા એ આલેખમાં ખ્યાલ આવી ગયો હશે। ઓકે, જો મિત્રો તમે આ વધુ વિડીયો જાણવા માંગતા હોય તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઇબ કરો અને જેથી તમને વધુ આવા પ્રગતિશીલ વિડીયો તમને જોવા મળે।